વેલકમ ટુ ચેતુસ કિચન। આજે આપણે બનાવીશું ટીંડોળા મરચાંનો લોટિયો સંભારો। તો એના માટે આપણે અહીંયા 250 ગ્રામ જેટલા ટીંડોળા લઈ અને લાંબી લાંબી ચીરુની અંદર સુધારી લીધા છે। અહીંયા આપણા દેશી ટીંડોળા છે, એટલે સરસ નાના નાના કૂણા કૂણા હતા, એને લાંબી લાંબી ચીરુમાં આપણે સુધારી લીધા છે। અહીંયા થોડું કેપ્સિકમ, 1 લીંબ તીખું મરચું અને 2 થોડા ભૂભરા મરચાં આવે છે એ સુધારી લીધા છે। અને અહીંયા મીઠું લીધું છે અને 1.5 ચમચી જેટલો ચણાનો લોટ લીધો છે। તમારે વધારે ભાવતો હોય તો તમે અહીંયા 2 ચમચી જેટલો લઈ શકો છો। ગુજરાતી થાળી સંભારા વગર તો ક્યારેય પૂર્ણ થાય જ નહીં, તો 100 ગણો સ્વાદ આપણે જમવાનો વધારી દે એવો આપણે અહીંયા આજે સંભારો તૈયાર કરવાના છીએ। તો મસાલાની અંદરથી છે મસાલાની જરૂર પડશે, એનો ઉપયોગ કરશું અને વઘાર માટે તેલ। તો ચાલો આપણે સંભારો બનાવી લઈએ ઝડપથી। તો અહીંયા આપણે 1 નાના ચમચા જેટલું તેલ ઉમેર્યું છે ને તેલને આપણે સરસ ગરમ થવા દઈશું। અડધી ચમચી જેટલી રાઈ ઉમેરશું। રાઈ સરસ ફૂટી જાય એટલે 5 ચમચી જેટલી આપણે હિંગ ઉમેરશું। અહીં આપણે ટીંડોળા ઉમેરી દઈશું। આને કોઈ ઘોલા પણ કહે છે, ટીંડોળાને ઘોલા પણ કહેવાય। અને મરચાં પણ ઉમેરી દઈશું। અડધી ચમચી જેટલી હળદર ઉમેરશું। અડધી ચમચી જેટલું ધાણા જીરું ઉમેરશું। સ્વાદ મુજબ આપણે મીઠું ઉમેરી દઈશું, એટલે આપણા ટીંડોરા ઝડપથી ચડી જાય। બધું સરસ મિક્સ કરી અને આપણે સાતળી લેશું। અને ગેસ સાવ ધીમો કરી અને વરાળે આપણાને થવા દઈશું 2 મિનિટ। ડીશની ઉપર પાણી રાખી અને આપણે વરાળે અને થવા દેવાનું છે 2 મિનિટ સુધી। અહીં આપણે 2 મિનિટ થઈ ગઈ છે, હવે આપણે જોઈ લઈશું। અહીંયા આપણા ટીંડોળા સરસ 70 થી 80% જેટલા ચડી ગયા છે। મારા પરિવારની અંદર એવી રીતે ટીંડોળા ભાવે છે, કારણ કે બહુ કાચો પણ નહીં અને સાવ ચડી જાય એવો સંભારો પણ ન ભાવે, એટલે અમે અહીંયા એવી રીતે પકાવીએ છીએ। 70 થી 80% જેટલો સંભારાને પકાવવાનો છે। અહીંયા આપણે લોટ મિક્સ કરી દીધું છે, એકદમ સરસ હલાવી અને થોડીક જ વાર, માત્ર જીરીક વાર આપણે થોડી વાર આપણે આને થવા દઈશું ઢાંકીને પાછું, એટલે લોટ આપણો પાકી જાય એટલી જ વાર। અહીં આપણે થોડી વાર થઈ ગઈ છે। અહીં આપણો ટીંડોરાનો સંભારો મસ્ત એવો તૈયાર થઈ ગયો છે। સર્વિંગ પ્લેટમાં આપણે હવે સર્વ કરી લઈશું। તો અહીંયા આપણો જમવાનો 100 ગણો સ્વાદ વધારી દે તેવો ટીંડોળા મરચાંનો લોટિયો સંભારો તૈયાર છે। જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો મારી રેસીપીને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકનને દબાવતા ભૂલતા નહીં, અને કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરજો કે મારી રેસીપી કેવી લાગી। તો આવજો।